वंदे मातरम धोरण सात नी अंदर अपने बे यूनिट ए पूर्ण करेला छे। अत्यारे तमारी स्क्रीन ऊपर तमे यूनिट नंबर त्रण टुडे कम्स एवरी डे ए जोई रह्या छो। अपने यूनिटनी एक्टिविटी नंबर वन ए समझिए, सिंग धीस पोएम, अपने काव्य एनु गान करवानु छे, काव्य गावानु छे। माय डॉग लिसन्स टू मी वेन आई टॉक, मारो कूतरो जारे हूँ बोलू छू त्यारे मने सांभळे छे। ही गोज विथ मी फॉर अ वॉक, जारे हूँ फरवा माटे जाऊँ छू, जारे हूँ चालवा माटे जाऊँ छू त्यारे ते मारी साथे ए चालवा आवे छे। वेन आई स्लीप, जारे हूँ सूँ छू, जारे मने ऊँघ आवे छे। ही इज स्लीपी टू, त्यारे ते पण सूवे छे, त्यारे तेने पण ऊँघ आवे छे। ही डज एवरीथिंग आई डू, जे कार्य हूँ करूँ छू एवं बधुज ए कार्य मारो कूतरो ए पण करे छे। ही हेज आईज देट ऑलवेज शो, एनी आँखो के जे सतत ने सतत आजूबाजू में बधीज वस्तुओं ने ए जोया करे छे। ही नोज एवरीथिंग आई नो, जे हूँ जाणू छू जेनी मने खबर छे ए बधुज ते पण जाने छे, तेने पण खबर छे। वेन आई स्पीक ही ऑलवेज माइंड, जारे हूँ बोलू छू तो ए समझे छे। माइंड शब्द नो अर्थ अहीं समझवू, खबर पड़वी। ही शेर्स विथ मी द थिंग्स ही फाइंड, अने साथे साथे रमता रमता एने जो कोई वस्तु मळे तो ए वस्तु ने मारी साथे वहेचे छे। वेन अधर पीपल से आई एम बेड, जारे बीजा लोको मने खराब कहे छे, जारे बीजा लोको मने एम कहे छे के तू सारो नथी। ही हैंग्स हिज हेड एंड लुक्स सो सैड, त्यारे ए एकदम उदास थई जाय छे। अहींया हैंग हिज हेड शब्दनो अर्थ थशे माथू नीचू नमावी देवू, उदास थई जवू। ही कडल अप ही एंड लिक्स माय हैंड, ते मारी पासे आवी मने वळगी पड़े छे अने मारा हाथ ए चाटवा मांडे छे। एंड टेल्स मी ही कैन अंडरस्टेन्ड, अने मने एवुं कहे छे के ना खरेखर ते मने समझी शके छे। मित्रों अहींया एक कवि के जेनी भावनाओ जेनी लागणीओ एक पोताना डॉग साथे जोड़ायेली छे ए वस्तुने आ पोएमनी अंदर आपणने समझावानो प्रयास कर्यो छे, कि ज्यारे हूँ बोलूँ छूँ त्यारे मारी वातने सांभळे छे, ज्यारे हूँ चालवा जाऊँ छूँ फरवा जाऊँ छूँ तो ए मारी साथे फरवा माटे आवे छे, हूँ सूवा माटे जाऊँ छूँ तो ए पण सूवे छे। बधी ज वस्तुओ जेवी जेवी हूँ प्रवृत्તિઓ करूँ छूँ એવી તમામ પ્રવૃત્તિઓ એ પણ કરે છે, પણ જ્યારે લોકો મને એવું કહે છે કે તું ખરાબ છો ત્યારે એને ખૂબ દુઃખ લાગે છે, તે ઉદાસ થઈ જાય છે। એક્ટિવિટી વન એ સમજી લીધા પછી એક્ટિવિટી વન બી આપણે તરફ આગળ વધીએ તો એક્ટિવિટી વન બીની અંદર તમે જોઈ શકો છો આપણને સૂચના આપી છે, રાઇટ હુ ડઝ વોટ વિથ ધ હેલ્પ ઓફ ધ પોએમ। આપણે લખવાનું છે અહીંયા कोण कई क्रिया करे छे, अपने जे पोएम समझी ए पोएम पर थी अपने अहिया अपने जे खाली जगह आपेली छे, उदाहरण अपने एक समझावेलू छे, अपने उदाहरण ने समझी एटले अपने ख्याल आवशे के अहिया अपने केवी रीते जवाब लखवाना छे। जो तमे पेन पेन्सिल नथी लीधी तो वीडियो एक मिनिट माटे पॉज करी अने पेन पेन्सिल अपने लई लेशुं के जेथी करीने जवाब हूँ अहींथी बोलतो जईश के जे जवाब तमे तमारी टेक्स्टबुकनी अंदर ए लखता रहेशो। तो एक बाजुए आपने ध डॉग एनु चित्र आपेलू छे, बीजी बाजुए आई एटले के हूँ कवि तरीके अहींया आपणे पोतानी जातने समझवानी छे। उदाहरण में सौथी पहलू आपने आपेलू छे लिसन्स, बराबर। तो कूतरो सांभळे छे, क्यारे सांभळे छे तो के ज्यारे आई एटले के कवि ए टॉक वात करे छे, बराबर छे। तो एनी नीचे आपने बीजू जे आपवामां आवेलू छे ए छे वॉक, बराबर ने, चालू वॉक्स चालवा जवू फरवा जवू। तो एनी सामे जे आपने खाली जगह आपेली छे तो ए खाली जगह नी अंदर आपणे लखशू गो, बराबर। वच्चे बधानी अंदर वेन जवाब आवशे, ज्यारे कवि ए चालवा माटे जाय छे
तो कूतरो पण एनी साथे ए चालवा माटे जाय छे, फरवा माटे जाय छे। तो वॉक्स शब्द जे आपणने अहींया आपवामां आवेलो छे एनी सामेनी खाली जग्याની અંદર આપણે શબ્દ લખશું ગો। ત્યાર પછી આઈની અંદર એ સ્લીપ લખેલું છે, જ્યારે ધ ડોગની સામે આપણને બ્લેન્ક એટલે કે ખાલી જગ્યા આપેલી છે, બરાબર, તો ત્યાં આપણે લખશું સ્લીપી, બરાબર। જ્યારે કવિને ઊંઘ આવે છે ત્યારે કૂતરાની આંખો પણ ઘેરાય છે, એને પણ એ સમયે ઊંઘ આવે છે। તો સ્લીપ શબ્દ જે લખેલું છે એની સામે જે પહેલી ખાલી જગ્યા આપેલી છે એમાં આપણે સ્લીપી એવો શબ્દ લખશું। ત્યાર પછી ધ ડોગની બાજુએ આપણને નોઝ શબ્દ આપેલો છે, નો એટલે જાણવું, બરાબર। તો જે કવિ જાણે છે એ બધી જ વસ્તુ કૂતરો પણ જાણે છે, તો નોઝ શબ્દ છે એની સામે આપણે શબ્દ લખશું નો, બરાબર, કારણ કે આઈ સાથે આપણે મૂળ ક્રિયાપદનો યુઝ કરશું। જ્યારે ધ ડોગ કે જે ત્રીજો પુરુષ એક વચન છે તો ત્યાં આપણે ક્રિયાપદની સાથે એસ કે ઈએસ પ્રત્યય એ લગાડવાનો રહે છે। તો નોઝ ધ ડોગ સાથે લખાયેલું છે તો અહીં આપણે આઈ સાથે નોનો યુઝ કરશું। એવી જ રીતે ત્યાર પછીનો જે શબ્દ છે કે જેમાં આપણે આઈ સાથે એટલે કે કવિ સાથે માઇન્ડ શબ્દ આપેલો છે, તો એની સામે કૂતરો જે છે એની સામે આપણે ફાઇન્ડ્સ શબ્દ લખશું, બરાબર છે ને। જે વસ્તુ એ સમજાવે છે, જે વસ્તુ એને મળે છે એને એની સાથે એ શેર કરે છે, વહેંચે છે, બરાબર। અને સૌથી છેલ્લું કે જેમાં આપણને ફાઇન્ડ્સ શબ્દ જે છે એ આપવામાં આવેલો છે, તો ફાઇન્ડ્સ શબ્દ છે એની સામે આઈ શબ્દની સામે આપણે માઇન્ડ શબ્દ જે છે એ લખવાનો રહેશે। અહીંયા આપણે છેલ્લામાં બંનેમાં એક જ સરખા એ જવાબ એ લખવાના રહે છે। ત્યારબાદ આપણે એક્ટિવિટી નંબર ટુ તરફ આગળ વધીએ। તો એક્ટિવિટી નંબર ટુ છે, વર્ક ઇન ગ્રુપ્સ ફોર ઓફ ફોર, બરાબર, ચાર ચારના ગ્રુપની અંદર આપણે આ કાર્ય કરવાનું કીધું છે। જો કે અત્યારે આપણે ગ્રુપ નથી બનાવવાનું, માત્ર આ એક્ટિવિટી છે એને સમજવાની છે। ફર્સ્ટ રીડ ધ ડાયલોગ એન્ડ ધેન ઇનેક્ટ ઇટ, સૌથી પહેલાં તો આપણે આ ડાયલોગને સમજવાના છે અને પછી એ પ્રમાણે આપણે અભિનય શક્તિનો એ ઉપયોગ કરી અને આ ડાયલોગ જે છે એને આપણે વર્ગખંડની અંદર એક નાટક ભજવતા હોઈએ એ રીતે આપણે પ્લે કરવાનું છે। એક્ટિવિટી ટુની અંદર છે, ચિમનલાલ ઇઝ અ ડોક્ટર, ચિમનલાલ એક ડોક્ટર છે, જેઠાલાલ એન્ડ પેથાલાલ આર હિઝ નેઇબર્સ, ચિમનલાલના પાડોશી, નેઇબર શબ્દનો અહીંયા પાડોશી, બરાબર, અહીંયા બે નામ આપેલા છે એટલે પાડોશીઓ બહુવચનમાં શબ્દનો યુઝ થયો છે, જેઠાલાલ અને પેથાલાલ આ બંને એ ચિમનલાલના પાડોશી છે, નેઇબર છે, ધે આર એટ ચિમનલાલ્સ ડિસ્પેન્સરી, ડિસ્પેન્સરી એટલે દવાખાનું, અત્યારે જેઠાલાલ અને પેથાલાલ બંને ચિમનલાલ કે જે ડોક્ટર છે એમના દવાખાના પર એ છે, ચિમનલાલ ઇઝ એડવાઇઝિંગ ધેમ, અને ચિમનલાલ અત્યારે જેઠાલાલ અને પેથાલાલને એ સલાહ આપી રહ્યા છે, ચિમનલાલ સેડ, જેઠાલાલ સ્ટાર્ટ ડુઈંગ એક્સરસાઇઝીસ, જેઠાલાલને ચિમનલાલ જે છે એ અત્યારે સલાહ આપે છે કે જેઠાલાલ તમે કસરત કરવાનું શરૂ કરો, તમારે કસરત કરવાની જરૂર છે, તમારે કસરત કરવી જોઈએ, એવા પ્રકારની જેઠાલાલને ચિમનલાલ સલાહ આપી રહ્યા છે। જેઠાલાલ સેડ બટ ડોક્ટર આઈ કેન નોટ ગેટ અપ અર્લી, જેઠાલાલ કહે છે કે પણ ડૉક્ટર સાહેબ એમાં એક મુશ્કેલી છે કે હું વહેલો નથી જાગી શકતો, આઈ કેન નોટ ગેટ અપ અર્લી, હું વહેલો નથી જાગી શકતો, ચિમનલાલ સેડ યુ કેન ડુ એક્સરસાઇઝ એની ટાઈમ, ત્યારે ચિમનલાલ એને એવું કહે છે કે જેઠાલાલ કસરત કરવા માટે કંઈ વહેલું જ જાગવું પડે એવું જરૂરી નથી, યુ કેન ડુ એક્સરસાઇઝીસ એની ટાઈમ, તમે કોઈ પણ સમયે કસરત કરી શકો છો, સ્કીપિંગ એન્ડ વોકિંગ આર ગુડ ફોર યુ, કે તમે દોરડા કૂદી શકો છો અથવા તો દોરડા નથી કૂદવા તો તમે
चाली पण शको छो, दोरડા કૂદો અને ચાલો એ તમારા માટે સારું રહેશે, ગુડ ફોર યુ એટલે તમારા માટે સારું રહેશે. જેઠાલાલ વોકિંગ, જેઠાલાલ વિચાર કરે છે કે ચાલવાનું ને, પછી એવો મનમાં ને મનમાં સંકેત કરે છે, પછી એવું નક્કી કરે છે આઈ વિલ ગો ફોર અ વોક, કે ચાલો હું ચાલવા જઈશ. દોરડા કૂદવાનું એ બહુ પસંદ નથી કરતા જેઠાલાલ, અને એટલા માટે જેઠાલાલ એવું કહે છે કે હું ચાલીશ, આઈ વિલ ગો ફોર અ વોક. પેથાલાલ સેડ આઈ વિલ જોઈન યુ. જેઠાલાલ જ્યારે એવું નક્કી કરે છે કે પોતે એ ચાલવા માટે જશે નિયમિત રીતે, ત્યારે પેથાલાલ એમ કહે છે કે હું તમને સાથ આપીશ, આઈ વિલ જોઈન યુ, હું તમારી સાથે આવીશ, હું તમારી સાથે જોડાઈશ. ચિમનલાલ સેડ દેટ ઇઝ ફેન્ટાસ્ટિક પેથાલાલ. ત્યારે ચિમનલાલ છે એ પેથાલાલના વખાણ કરે છે, ઘણું અદ્ભુત, ખૂબ જ અદ્ભુત, તમે જે એની સાથે ચાલવા જશો તમારા માટે પણ એ વસ્તુ સારી રહેશે. યુ કેન જોઈન હિમ ઇન ડેઇલી વોક્સ. પછી પેથાલાલને કહે છે કે તમે એને રોજ જે તમે ચાલવા જશો એમાં તમે એને સાથે જોડાઈ શકો છો. બટ કેન નોટ જોઈન હિમ ફોર ટી, કે પણ હા તમારે એમની સાથે બેસી અને ચા પીવાની નથી. બરાબર, તમે એની સાથે ચાલવા જાઓ એ વસ્તુ સારી છે, પણ એમની સાથે પછી ચાલતા ચાલતા એમ મન થાય કે ચાલો ચા પી લઈએ, તો તમે એના માટે તમને હું પરવાનગી આપતો નથી. પેથાલાલ ડોક્ટર ટી ઇઝ નોટ હાર્મફુલ. પેથાલાલ જે છે ચા પીવાના ખૂબ શોખીન, અને એટલા માટે ચિમનલાલને એમ કહે છે કે પણ ડૉક્ટર સાહેબ ટી છે ચા એ કંઈ થોડી નુકસાનકારક છે, હાર્મફુલ, ટી ઇઝ નોટ હાર્મફુલ, ચા નુકસાનકારક નથી. એન્ડ યુ નો, અને તમે તો જાણો જ છો, એમ કરીને પેથાલાલ કંઈક આગળ એ બોલવા જતા હોય છે ત્યાં વચ્ચે જ ચિમનલાલ ડૉક્ટર જે છે એ એમને અટકાવે છે અને કહે છે પેથાલાલ યુ કેન ટેક ટી, કે પેથાલાલ તમે ચા પી શકો છો, યુ કેન નોટ ટેક ટી વિથ શુગર, પણ હા તમે ચા પી શકો છો પણ ખાંડ સાથે નહીં, એટલે કે વિધાઉટ શુગર, ખાંડ વગરની, જેની જે ચામાં ખાંડ ન નાખેલી હોય એ પ્રકારની ચા એ તમારે પીવાની છે. પેથાલાલ કેન આઈ ટેક શુગર વિથ મિલ્ક. પેથાલાલ પૂછે છે કે તો શું હું ચા સાથે ખાંડ ન લઈ શકું તો કંઈ નહીં, પણ હું દૂધ સાથે ખાંડ લઈ શકું. ચિમનલાલ નો શુગર એટ ઓલ, કે ભાઈ ખાંડ જ નહીં, ચા સાથે પણ નહીં, દૂધ સાથે પણ નહીં, પણ તમારે ખાંડ ખાવાની જ નથી, ભોજનમાંથી જ ખાંડ જે છે એને તમારે દૂર કરી દેવાની છે. આફ્ટર અ વીક, આ ચિમનલાલની ડિસ્પેન્સરી ઉપર જેઠાલાલ અને પેથાલાલ વચ્ચે જે વાતચીત થઈ છે એના એક અઠવાડિયા પછી હવે શું બને છે એ વસ્તુ આપણને અહીં દર્શાવેલી છે. જેઠાલાલ પેથાલાલ એન્ડ ધેર ફ્રેન્ડ મિસ્ટર ચૌધરી આર ઇન ધ પાર્ક નિયર બાય ધેર સોસાયટી. અત્યારે ત્રણ મિત્રો, જેઠાલાલ, પેથાલાલ અને એક નવા મિત્રનું નામ આપેલું છે મિસ્ટર ચૌધરી, એમની સોસાયટીની નજીક આવેલા, નિયર બાય એટલે નજીક અથવા તો પાસે આવેલો જે એક પાર્ક છે, એક બગીચો છે, એમાં એ ભેગા થયા છે, મળ્યા છે એકબીજાને. મિસ્ટર ચૌધરી વોટ અ સરપ્રાઈઝ. મિસ્ટર ચૌધરી જે છે એ એકદમ કહે છે કે શું વાત છે, આ તો એકદમ સરપ્રાઈઝ છે, મને આશ્ચર્ય થાય છે. ઇટ્સ ઓનલી 7:30 ઇન ધ મોર્નિંગ, કે હજુ તો માત્ર સવારના 7:30 જ થયા છે. એન્ડ જેઠાલાલ ઇઝ આઉટ ફોર અ વોક, કે અને જેઠાલાલ જે છે એ સવારમાં 7:30 વાગ્યામાં એ ચાલવા માટે નીકળી ગયા. જેઠાલાલ સેડ ચૌધરી સાહેબ નોટ ઓનલી ટુડે. ત્યારે જેઠાલાલ એમને સમજાવતા કહે છે કે ચૌધરી સાહેબ માત્ર આજે જ નહીં, નોટ ઓનલી ટુડે એટલે માત્ર આજે જ નહીં, જેઠાલાલ ગોઝ ફોર અ વોક એવરી મોર્નિંગ, કે જેઠાલાલ ચાલવા માટે રોજ સવારે જાય છે, રોજ સવારમાં જેઠાલાલ વોકિંગ માટે ચાલવા માટે જાય છે. મિસ્ટર ચૌધરી એવરી મોર્નિંગ. મિસ્ટર ચૌધરી જે છે એમને આશ્ચર્ય થાય છે કે શું વાત કરો છો, રોજ સવારમાં, યુ વેર નોટ હિયર યસ્ટરડે,
કે ભાઈ ગઈકાલે તો તમે અહીં ન હતા, તમે એમ કહો છો કે હું રોજ ચાલવા જાઉં છું, તો ગઈકાલે પણ હું અહીં હતો પણ ગઈકાલે તો મેં તમને ન જોયા. જેઠાલાલ, યસ્ટરડે આઈ ગોટ અપ લેટ. કે હા, તમારી વાત સાચી છે, ગઈકાલે મારે જાગવામાં મોડું થઈ ગયું હતું, હું મોડો જાગ્યો હતો. બટ આઈ કેમ હિયર ફોર અ વોક ધ ડે બિફોર યસ્ટરડે. કે પણ ગઈકાલ દિવસ પહેલાં, એટલે કે પરમ દિવસે, ધ ડે બિફોર યસ્ટરડે એટલે ગઈકાલના એક દિવસ પહેલાં, એટલે કે પરમ દિવસે હું અહીં ચાલવા માટે આવ્યો હતો. એંગ્રીલી, એંગ્રીલી એટલે ગુસ્સે થઈને. મિસ્ટર ચૌધરી, જેઠાલાલ વોકડ હિયર. મિસ્ટર ચૌધરી જે છે એને જેઠાલાલ ગુસ્સાથી કહે છે કે જો મિસ્ટર ચૌધરી, જેઠાલાલ વોકડ હિયર, જેઠાલાલ ચાલ્યા હતા. ઇઝ વોકિંગ હિયર, ચાલી રહ્યા છે. એન્ડ જેઠાલાલ વિલ વોક હિયર ટુમોરો, અને આવતીકાલે પણ જેઠાલાલ અહીં ચાલશે. જો ત્રણ કાળ આવી ગયા એક જ વાક્યમાં. જેઠાલાલ વોકડ હિયર એટલે કે સાદો ભૂતકાળ, ઇઝ વોકિંગ હિયર એટલે કે ચાલુ વર્તમાનકાળ, અને વિલ વોક એટલે કે સાદો ભવિષ્યકાળ. એક જ વાક્યમાં જેઠાલાલ ત્રણેય વાક્યો જે છે, ત્રણેય કાળ જે છે એની ચર્ચા એ અહીંયા કરે છે કે ગઈકાલે ચાલ્યા હતા, આજે ચાલી રહ્યા છે, અને આવતીકાલે પણ અહીં ચાલશે. નોટ ઓનલી ટુમોરો, ધ નેક્સ્ટ ડે એન્ડ ધ નેક્સ્ટ. કે માત્ર આવતીકાલે જ નહીં, એના પછીના દિવસે, એના પછીના દિવસે, એમ જેઠાલાલ આગળ એમને સમજાવે છે કે હવે હું નિયમિત ચાલીશ, હવે હું રોજ ચાલીશ. મિસ્ટર ચૌધરી, ઓહો, જેઠાલાલ વોક્સ ઇન ધ મોર્નિંગ. મિસ્ટર ચૌધરી કહે છે કે ઓહો, એનો અર્થ તો એવો થયો કે જેઠાલાલ રોજ સવારમાં ચાલે છે. પેથાલાલ ડ્રિંક્સ ટી વિધાઉટ શુગર, અને પેથાલાલ ચા પીવે છે પણ મોળી ચા, ખાંડ વગરની, વિધાઉટ શુગર એટલે કે એ ચાની અંદર પોતે ખાંડ નાખતા નથી. ચિમન લાલકા જાદુ, કે આ બધી વસ્તુ કોના આધારે થઈ છે? ચિમનલાલે, ચિમનલાલે બંનેને સલાહ આપી, અને આ બંને એની સલાહને માની અને એ પ્રમાણે અનુસરે છે. પેથાલાલ સેડ ઇન અ બેડ મૂડ, ચૌધરી સાહેબ નોટ ઓનલી ટી. પેથાલાલ થોડાક ખરાબ મિજાજમાં, બેડ મૂડ એટલે ખરાબ મિજાજમાં, ચૌધરી સાહેબને એવું કહે છે, નોટ ઓનલી ટી, માત્ર ચા નહીં, યસ્ટરડે આઈ ડ્રેન્ક લેમન ટી વિધાઉટ માય ફેવરિટ શુગર. કે ગઈકાલે મેં મારી પ્રિય લેમન ટી જે છે એ પણ વિધાઉટ શુગર એટલે કે ખાંડ વગર, જે મારી પ્રિય ખાંડ છે એના વગર મેં પીધી હતી. આઈ થિંક આઈ વિલ નોટ ડ્રિંક ઓર ઈટ એનીથિંગ વિથ શુગર. કે મને તો હવે એવું લાગે છે કે હું કાંઈ પણ વસ્તુ ખાવામાં કે પીવામાં ખાંડનો ઉપયોગ કર્યા વગર જ મારે બધી વસ્તુ ખાવી અથવા તો પીવી પડશે. હવે હું જીવનમાં ક્યારેય શુગર જે છે, ખાંડ જે છે એને ખાઈ નહીં શકું. મિસ્ટર ચૌધરી, ઇટ્સ ઓકે ફ્રેન્ડ્સ. ત્યારે મિસ્ટર ચૌધરી જે છે એને એમ કહે છે કે કાંઈ વાંધો નહીં મિત્રો, આઈ વિલ જોઈન યુ, કે હું તમારી સાથે આવીશ, હું તમારી સાથે જોડાઈશ ચાલવામાં. વી વિલ એન્જોય ઓલ યોર સ્પેશિયલ ટી એન્ડ યોર મોર્નિંગ વોક. કે આપણે બધા જ ભેગા થઈ અને તમારી સ્પેશિયલ ચા, સ્પેશિયલ ચા એટલે કે વિધાઉટ શુગર, ખાંડ વગરની ચા, અને મોર્નિંગ વોક એટલે કે સવારમાં રોજ તમે જે ચાલવા જાઓ છો એમાં હું પણ હવે તમારી સાથે જોડાઈશ. ફ્રેન્ડ, અહીં યુનિટ નંબર 3ની એક્ટિવિટી 1 અને એક્ટિવિટી 2 આપણે પૂર્ણ કરીએ છીએ. આપણે આજના હોમવર્કની અંદર અત્યાર સુધીમાં જે આપણે આ એક્ટિવિટીઓ જે ચલાવી છે એ બુકની અંદર કમ્પ્લીટ કરી નાખવી, અને એક્ટિવિટી 2 એ એક વખત વાંચી લેવી.